ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा भक्तों ने जय श्री स्वामी नारायण। हरिचरित्रामृत सागर पूर बीजू तरंग 46मो भगवान श्री नीलकंठ वर्णी सुंदरराज त्यांथी भूतपुरी त्यांथी आगळ चालीने भगवान श्रीहरि विचरण करशे। भगवान श्रीहरिने शिव अने पार्वती आवी साथो जमाडशे। आ कथा आपणे आ तरंगमां सांभळीशुं। सद्गुरु मुक्तानंद स्वामी खूब सरस भक्तराज दादा खाचर ने कहे छे, सेतु बंध से श्री हरि चले महा आनंद, पधारे सुंदर राज में दर्श देन सुख कंद। सेतु बंध से श्री हरि चले महा आनंद, पधारे सुंदर राज में दर्श देन सुख कंद। महा आनंद अने सुखना कंद, सुखना कंद एटले सुखना मूळ, ध सोर्स ऑफ हेप्पीनेस। हमणा केटलो सरस शब्द अंग्रेजी में बोल्या छोकराओ, ध ओसन ऑफ हेप्पीनेस। महा आनंदमय अने सुखना कंद एवा भगवान श्रीहरि सेतुबंध रामेश्वर थी चालिया अने मुमुक्षुओं ने दर्शन आपवाने माटे सुंदरराज तीर्थ में पधारिया। दक्षिण भारत नो आ महान तीर्थ सुंदरराज, अमे संतो भाग्यशाली गुरुजी नी कृपा थी खूब नानी उम्र में आ बधा तीर्थों में दर्शन करवा मळ्या। तमे गया छो हरीश भाई सुंदरराज? नहीं ने? सेतुबंध रामेश्वर थी नजीक में तीर्थ आयु छे। मदुराई तमे जाणो छो, मदुरा त्यांथी थोड़ू आगळ दादा गया छे। जो आजे घणा बधा भक्तो जाय छे, अमे पण गया था दादा। कथा सांभळनारा भक्तों ने पण मारी विनंती, तमे बहामस जजो, तमे हवाई जजो, पछी क्यां क्यां जरता होय अलास्का जजो, पण साथे साथे क्यारेक तमने भगवान तक आपे एमां कंईक गुरुजी जेवा एकांतिक सत्पुरुषनो संग अने साथ होय तो एकाद वार आवा तीर्थोमां दर्शन करीए आपणे। सुंदर राज महान तीर्थ छे दक्षिण भारतनुं, त्यां महाराज पधार्या। श्रीहरिए त्यां थोड़ा दिवस विश्रांति लीधी, त्यानो बधो सार ग्रहण करीने भूतपुरी आव्या। सार ग्रहण करवो एटले त्यां जे सारी वस्तु हती महाराजे जोई लीधी, शीखी लीधी। भूतपुरी ए पण घणुं महान तीर्थ छे दक्षिण भारतनुं। कोईने पण रस्तो पूछ्या विना ज सीधे दिशा साधीने आगळ चाल्या। आगळ जता घणुं मोटुं एक विकट वन आव्युं। चालता चालता ज्यां रात पड़े त्यां सूई रहता, तपे करीने शरीर सुखवी नाख्युं हतुं। शरीरना कोई अंगोमां कांई रुधिर रहेवा दीधुं न हतुं। कोई दिवस फळ फूल जमता अने न मळे तो वायु भक्षण उपवास करता एक दिवस रस्ता में चालता चालता हरि इच्छा थी कूवो आव्यो। नीलकंठ वर्णिनी यात्रा एम कही सकाय, ये तो भगवान छे, एने मळे अने एने न मळे एवुं न बनी सके। जे रिद्धि सिद्धि ना मालिक छे
એના સંકલ્પથી તો અનંત કોટી બ્રહ્માંડનું સર્જન થાય અને અનંત કોટી બ્રહ્માંડનું વિસર્જન થાય. શું એ પ્રભુ આ પૃથ્વી ઉપર પધારે અને એ પ્રભુને જમવા પણ ન મળે આવું બની શકે ખરું? બની શકે? આ મહારાજની લીલા છે. ધીસ ઇઝ ધ મેસેજ ફ્રોમ નીલકંઠ લાઈફ. આ મહારાજનો એક પોતાના ભક્તોને સંદેશ છે. ભગવાને વાતો કરીને જે ઉપદેશ આપ્યો છે એના કરતા મોટો ઉપદેશ પોતાના જીવનથી મહારાજે આપ્યો છે. ભગવાન સ્વામિનારાયણનું સર્વોપરીપણું જ એ છે, એમણે વાતો કરતા સત્સંગને વર્તનમાં વધારે મૂક્યો. મહારાજ ઓછું બોલતા. આ તો લીલાના ગ્રંથોમાં મહારાજની વાણી નોંધાયેલી છે એટલે, બાકી સંતો કથા કરતા. મહારાજ તો વચ્ચે વચ્ચે કંઈક સાર વાત આવે, કંઈક મૂળ વાત આવે, કંઈક ગ્રહણ કરવા જેવી વાત આવે, અને એવા સમયમાં મહારાજનો સ્વભાવ કે પછી વચ્ચે મહારાજ કંઈક વાતનો વિસ્તાર કરતા, બાકી મહારાજ કથા શ્રવણ કરતા વધારે. કયો મેસેજ? મેં આગળ પણ વાત કરી હતી ને, ગજધન બાજી ધન. કોઈ બહુ સરસ લખ્યું છે, કેટલા બધા પ્રકારના ધન છે. ગૌધન, ગજધન, બાજીધન. ગૌધન જૂના સમયમાં ગાયો એ ધન કહેવાતું. જેના ઘરમાં જાજી ગાયો એ જાજો મોટો માણસ કહેવાય, વધારે સુખી કહેવાય. કારણ કે ગોરસ, માખણ, ઘી આ બધું એના ઘરમાં હોય, એ વેચાય. ગૌધન, ગજધન, બાજીધન, ઓર રતન ધન ખાન. ગૌધન એના કરતા મોટું ધન બાજીધન. બાજી એટલે સંસ્કૃતમાં થાય ઘોડો. જેના ઘરમાં વધારે ઘોડા હોય એ ગાયો કરતા પણ ઘોડાની કિંમત રાજા મહારાજાઓ વાપરતા. લાંબી સફર કાઢવા માટે આજે જેમ વાહનો, સારી ગાડી વપરાય, એમ એ સમયમાં જાતવાન ઘોડાની કિંમત કેવી હતી? મહારાજની માણકી ઘોડી, મહારાણા પ્રતાપનો ચેતક ઘોડો, રણજીતસિંહ મહારાજનો લેલી ઘોડો, ઇતિહાસના બધા એવા પાત્રો છે. ગૌધન, ગજધન, ગજ એટલે હાથી, બાજીધન એટલે ઘોડા, ઓર રતન ધન ખાન, એના કરતા આગળ રત્નોની મોટી મોટી ખાણો મળી જાય તો પણ માણસ સુખી નથી થતો. ગાયો રૂપી ધન, ઘોડા રૂપી ધન, હાથી રૂપી ધન કે રત્નો અને ઝવેરાત રૂપી ધન, એનાથી માણસ સુખી નથી થતો. જબ આયે સંતોષ ધન, જબ આયે સંતોષ ધન. કેટલી સરસ વાત લખી. જ્યારે માણસના જીવનમાં સંતોષ રૂપી ધન આવે છે ને, ત્યારે સબ ધન ધૂલ સમાન. ત્યારે બીજા ધન હોય તોય શું અને ન હોય તોય શું. મેં આગળ વાત કરી હતી, નીલકંઠ વર્ણી વનમાં ચાલ્યા જતા હોય, ત્રણ દિવસ જમવાનું ન મળે ને શરીર પડી જાય, ત્યાં સુધી એ પ્રભુ ચાલતા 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 આગળ વધ્યા જ કરે. મહારાજને ન મળે એવું ન બને, એ તો સંકલ્પ કરે ત્યાં તો અનંત કોટી બ્રહ્માંડો સર્જી શકતા હોય. યત સંકલ્પા તપતિ તપનો વાતિવાયુ સમિંધે વહનીર ધત્તે ધરણી રુધિર લંઘતે નેવ વેલામ. જે પ્રભુના ભ્રુભંગ માત્રથી અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન થાય, શું એ પરમાત્મા, શું એ મહારાજ આવી રીતે ભૂખ્યા રખડે? મનુષ્ય લીલા છે મહારાજની. મનુષ્યને સમજાવવા માટેનો કંઈક મેસેજ છે આની પાછળ. શું? કે જીવનમાં ક્યારેક આપણે ધાર્યું હોય એ મળે તો સુખી રહીએ, અને આપણે ધાર્યું હોય ન મળે તો પણ સુખી રહીએ, એ સાચા ભગવાનના માર્ગે ચાલેલા ભક્તનું લક્ષણ છે. જગતના પદાર્થની પાછળ દોડધામ કરવા મચેલા ગુરુજીએ સૂત્ર કેવું સરસ આપ્યું. પ્રભુમાં પૈસામાં મંગલ બન્યા રાજા માણસો, લાખ મળે તોય દુખી, કરોડ મળે તોય દુખી, અબજો રૂપિયા મળે તોય દુખી, એને કોણ સુખી કરી શકે? અસંતોષ, લોભ, લાલચ એ માણસને એવી રીતે લાગી છે ને, માણસાઈને ભરખી ગઈ છે ને, ત્યારે સરસ આ કથા નીલકંઠ વર્ણિની સાંભળવાની જ નથી. ઉપવાસ થતા કંઈ ન મળે તો, મેં પહેલા કહ્યું હતું, મહારાજ વનવિચરણ દરમિયાન આકાશ વૃત્તિ અને અજગર વૃત્તિથી રહેતા. અજગર વૃત્તિ એટલે શું? અજગર પડ્યો હોય. આપણા શાસ્ત્રમાં
दृष्टांत आपवामां आव्यो, अजगर करे न चाकरे पंछे करे न काम, दास मलूका कह गए सबके दाता राम। अजगर कोई नी नौकरी करवा जाए नहीं, पंखी कोई नु काम करवा जाए नहीं, संपूर्ण रीते भगवान ने भरोसे जीवनारा पात्रो छे, एम प्रभु इच्छा थी मळ्यु तो पण राजी, अने प्रभु इच्छा थी न मळ्यु तो पण राजी। अब सोप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में। केटली सरस वात, बधीज वात भगवान ने भरोसे छोपी देवानी। अघरो छे हा हरीश भाई, अपना मंदिर में एक भगत आवे छे, साउथ इंडियन छे, बहुत दुख थाय नी एनी घटना सांभळो प्राणी लापड़ा। एक एक नानी एवी वात एना मगज में फिट थई गई, नानी एवी वात, केटलो हेल्दी मानस, केटलो तंदुरस्त मानस, पण नानी एवी वात एना मगज में, कोई डॉक्टर नाखी दीधुं तने कई डाउट लागे छे, बायोप्सी करवी पड़शे, केन्सर जेवुं लागे छे, आ वात एना मगज में एवी सवार थई, एवी हावी थई, एने ओछा में ओछा 25-50-100 जेटला टेस्ट करावा, करता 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 एक माथी बीजू, बीजा में तीजू, तीजा में चौथू, एनु अत्यारे जीवन जोईने आपणने दुख थाय। कई नहीं हालतो चालतो खातो पीतो मानस, नौकरी कामकाज करतो मानस, शा माटे आपणे आपणा मन ने एटलू बधु जगतना मार्गे पकड़वाळू बनावी दईए छीए? शुं भगवान भरोसे न जीवी शकाय? हा बे टेस्ट करावी लईए, जे परिणाम एवुं ठाकोरजी बराबर कर्युं छे तो पण शुं, नथी तो पण शुं? कई नहोतुं, नील हतुं, पण आना मगजमां एवुं सवार थयुं ने भूत, मने कई प्रॉब्लम लागे छे, मने कई थई जशे। एटला माटे गुणात्यानंद स्वामी लख्यू, देहे करीने मांदो होई ने, स्वामीना शब्दो याद राखवा जेवा छे, देहे करीने मांदो होई ने क्यारेक साजो थाय, पण मननो मांदो होई ने ए क्यारेय साजो न थाय। आजनुं जगत मनथी बीमार छे, केम साजो करी शकाय? आ कथामां तो बधुं आवशे, जीवन केम जीवू ए आवशे, हेल्थ केम सारी राखवी ए पण आवशे। भगवान उपर छोड़ी दो, डॉक्टर ई सर्वोपरि नथी, डॉक्टर बधु नथी करी सकतो, डॉक्टर करता आगळ घणी बधी वस्तुओ छे। एटला माटे कोई कह्युं छे, जे काम दवाथी न थाय ए काम दुआथी थाय छे। एटले मैं गईकाले कह्युं हतुं के दुख आवे त्यारे डगी न जशो, दुख आवे त्यारे मानी लो कि भगवान तमने वधारे भजन करवानु बल आपी रह्या छे, भगवाननी दिशा में वळी जाओ। मोटा पुरुषोनो समागम करो, मोटा पुरुषों में दिव्य भाव वधारो, साधुनो संग करो। नीलकंठ वर्णी जमवा न मळे त्यारे वायु भक्षण करता, महाराज नु निस्पृहीपणु वचनामृत में क्या क्या एवं जोवा मळे। एक बे वचनामृत नी नानी वात वाचीस, सांभळजो। प्रथम प्रकरण नु 56मु वचनामृत, भगवान ना भक्त ने भगवान विना बीजी कोई जातनी कामना रहे छे ते मोटी खोट छे। भक्त माटे वात नथी, आम तो बधा माटे वात छे, पण श्रीजी महाराज जे कई वात करता, शिक्षापत्री में पण महाराज वात करे अमारा आश्रितो ए आम करवू, एनो अर्थ बीजा गम्मे तेम करे चाले, पण महाराज ने प्रेम छे, महाराज ने पोताना आश्रितो नु कल्याण करवानु तान छे। शिक्षापत्री में वारंवार तमे जोयुं छे ने, अमारा आश्रितो ए आम करवू, अमारा आश्रितो ए आम करवू, अमारा आश्रितो ए सत्य बोलू तो बीजे शुं नहीं बोलवानु, अमारा आश्रितो ए जुगार न रमो तो बीजे शुं रमवानु। पण महाराज ने एक लागणी छे, पोताना आश्रितो नु कल्याण करवानु तान अने जवाबदारी छे। एटले गुरुदेव रामानंद स्वामी पासे महाराजे पोते माग्यु छे के अमारा आश्रितना प्रारब्धमां राम पात्र लईने मागवानुं लख्युं होय तो एना बदले भीख अमे मागीशुं, पण अमारो आश्रित अन्न वस्त्र ने आबरू ए करीने सुखी थाय। अरे एनी क्यां वात करवी, एना करता आगळ मृत्युनो समय आवे। इह चय दूर दुःख मंत काले
यगणित वृश्चिक दंश तुल्य माहू मृत्युना समये अमारा आश्रितना रुवाड़े रुवाड़े एक एक विछीनी वेदना थवानी होय ने तो एनय जग्याए ए बद्दा आश्रितोनु दुख अमने मळे अमारा एक एक रुवाड़े करोड़ करोड़ विछीनी दुख वेदना थाय अमे मंजूर राखीशु पण अमारा आश्रित ने मृत्युना समये रंच मात्र दुख न थाय आवा कोण दयालु होय પોતાના આશ્રિતો ઉપર આટલી અનહદ કૃપા કરનારા કોણ હોય કોણ હોઈ શકે એટલા માટે તમને બધાને કહું છું ડોક્ટર પાસે જાઓ પણ મનમાં એક નક્કી કરીને જાઓ મારા મહારાજે જે નક્કી કર્યું હશે થશે અને અમેરિકામાં તમે કેટલા દાખલા જોયા કંઈ ન હોય ને કશું ન હોય ને કેન્સર છે અરે તમારે ક્યાં વાત મને થોડું માથું દુખતું હતું ને હું અહીંયા દવાખાને ગયો મને કે તમારે ડાયગ્નાઇઝ કરવું પડશે તમને તો બ્રેઇન સ્ટ્રોક આવ્યો ને પછી તો એમઆરઆઈ કરાવ્યું પછી કે તમારે ડોપલર કરવું પડશે કલર ડોપલર હું કે આપણે તો ખબર નહીં મેં કીધું આ ડાયપર બાયપર આપણે તમારે સર્જરી કરવી પડશે ને આ કરવી પડશે જાણવા ખાતર આપણે જાણી લીધું પછી કઈ પેઇન હતું નહીં કઈ દુખાવો હતો નહીં પછી આપણે ઊંડા ઉતરવાની જરૂર શું છે અને ઠાકોરજીની અંદર કરવું જ હશે ગડબડ તો આપણે ગમે એટલા ડોપલર કરશું ટોપલર કરશું ચાલવાનું છે કે આપણે ધ્યાન રાખવાનું સાવધાન રહેવાનું ફોન માપે કરવાના ટાઈમે હોઈ જવાનું ઉજાગરા ઓછા કરવાના આનાથી મોટી કોઈ દવા ખરી ઘનશ્યામ દાદા બોલો કશું છે નહીં આ બે વર્ષ ઉપર ટાઈમ પૂરો થઈ ગયો ડોક્ટર પાસે જાઓ પણ એને સર્વોપરી ન માનો એના કરતા મોટા મહારાજ છે તો લોકો હમણાં બીજું બહુ ચાલ્યું છે કેવું કેવું કે સ્વામી આને કોઈ કે કંઈક ખવડાવી દીધું છે હમણાં આવી બધો બે ત્રણ વાત સાંભળી આને કોઈ કે કંઈક ખવડાવી દીધું છે એટલે આની બુદ્ધિ પેલા આવો હતો ને હવે આખો બદલી ગયો છે એવા બે ત્રણ દાખલા તો સાંભળવા મળ્યા હશે જગતમાં જે ચાલતું હશે જેની જે માન્યતા હશે પણ મારે એ કેવું છે એમ જો ખાવાથી જ માણસની બુદ્ધિ ફરી જાય માણસ આખો જુદો થઈ જાય તો આ સરહદ ઉપર બે ચાર થાળી મૂકીને બધાને જમાડી દેવા જોઈએ તો આ સરહદોના પ્રશ્નો જ હલ થઈ જાય હે કારગિલ વાળી સરહદ ઉપર ખાસ એવી ડીશો મોકલી દેવી જોઈએ થોડી એમ નથી ભગવાન કરતા હરતા છે એની ઈચ્છા હશે ત્યારે માણસની બુદ્ધિ અવળી થશે અને એની ઈચ્છા નહીં હોય ત્યારે માણસની બુદ્ધિ અવળી નથી થવાની પણ ઠાકોરજીનો નિયમ એવો છે પુરુષાર્થ તું કર મદદ હું કરીશ અર્જુનને કહ્યું અર્જુન આઈ વિલ નોટ ફાઇટ આઈ વિલ નોટ ફાઇટ યુ હેવ ટુ ફાઇટ તારે યુદ્ધ કરવું પડશે પણ તારો રથ હું ચલાવીશ જોયું મહાભારતમાં પહેલી શરત કૃષ્ણે શું મૂકી દુર્યોધનને પણ કહ્યું અર્જુનને પણ કહ્યું તમારે બંનેને બે વસ્તુ આપું છું એક બાજુ મારી સેના અને એક બાજુ હું સાંભળજો પણ હું લડવાનો નથી તમારે જેને વિચારી માગવું એ માગજો ત્યાં દુર્યોધન વચ્ચે કૂદ્યો તો પ્રભુ તમને કઈ ચાંદલા કરવા લઈ જવાના ત્યાં અર્જુને હાથ જોડ્યા પ્રભુ મને વાંધો નથી ત્યાં દુર્યોધન કે નહીં પ્રભુ હું પહેલા આવ્યો છું તમારા માથા પાસે બેઠો તો એટલે મારો પહેલો અધિકાર છે ભગવાન કે તું પહેલા માગ આમાં તારી બુદ્ધિ હવે એને સેના માગી અર્જુન ચરણ પાસે બેઠો હતો એને પ્રભુને પ્રાર્થના કરી પ્રભુ તમે અમારી સાથે યુદ્ધમાં રહો હું લડીશ નહીં શસ્ત્ર ઉપાડીશ નહીં પ્રભુ મંજૂર તમે પધારો બસ અમારી સાથે રહેજો પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી ભગવાનને આ જીવનનો રથ સોંપવાની જરૂર છે મેં તો એવા એવા દાખલા સાંભળ્યા છે એટલું નહીં જોયા છે એટલું નહીં અનુભવ્યા છે ડોક્ટરો માણસના મગજમાં એવો કીડો નાખી દે છે તને કંઈક પ્રોબ્લેમ લાગે છે તને કંઈક કેન્સર જેવું લાગે છે સમાજના વહેમો માણસના મનમાં એવા સવાર થઈ જાય છે આને કોઈ કંઈક ખવડાવી દીધું છે આને કંઈક આમ થઈ ગયું છે બસ ત્રણ જગ્યાએ સ્ટોર કરે સ્ટોરમાં નુકસાન જાય બે જગ્યાએ નોકરીમાં જાય નોકરીમાં નુકસાન જાય કોક ફિટ ફિટ કરી દે આને શનિની 7.5 વર્ષની પનોતી બેઠી છે એવું એના મગજમાં સવાર થઈ જાય 7.5 વર્ષ સુધી હવે હું ઊભો નહીં થાવ લો એમાં જતા જતા પડી જાય એટલે નક્કી થઈ જાય કે સાચી વાત શનિ દાદા જ બધું કરે છે હનુમાન દાદાને છોડીને શનિ દાદા કરવા મળે
નીલકંઠ વર્ણની કથા ભગવાનમય જીવન જીવવાની કથા છે. ભગવાન કા દિયા કભી અલ્પ નહીં હોતા, કેટલી સરસ કોઈ વાત લખી. ભગવાન કા દિયા કભી અલ્પ નહીં હોતા, બીચ મે જો તૂટ જાય ઓ સંકલ્પ નહીં હોતા. ભગવાન કા દિયા કભી અલ્પ નહીં હોતા, બીચ મે જો તૂટ જાય ઓ સંકલ્પ નહીં હોતા. જીત કો તુમ દૂર રખના હાર સે, ક્યોંકિ જીત કા કોઈ વિકલ્પ નહીં હોતા. કેવી સરસ વાત છે. મનુષ્યનું જીવન એટલે પુરુષાર્થનું જીવન. આપણા હાથમાં એક જ વસ્તુ છે. કઈ વસ્તુ? કર્મણ્ય વાધિકારસ્તે, કર્મ કરો બસ. કરતે ચલો સબકા ભલા, જીવન જીને કે એ હે કલા. કરતે ચલો, પુરુષાર્થ કરો, મહેનત કરો બસ. મનમાંથી શંકા, મનમાંથી સંશય, સંશયાત્મા વિનશ્યતિ. ડગલે ને પગલે, ક્યારેક ક્યારેક તો એવા હરિભક્તોના ઘરમાં સંશય સાંભળવા મળે, આપણને હસવું આવી જાય. આપણને કોઈ કોમેડીનો શો જોયો એના કરતા વધારે બોલો. એટલે કહું છું, આ નીલકંઠ વર્ણિની કથા ભગવાનને જીવન સોંપવાની કથા છે. જમવાનું મળે તો પણ, જમવાનું ન મળે તો પણ. ભગવાનનો ભક્ત, ભગવાન સિવાય બીજી કોઈ ઈચ્છા રાખે એનામાં ખોટ છે. મધ્ય પ્રકરણનું 56મું, પ્રથમનું 56મું આપણે સાંભળ્યું, હવે મધ્યનું 56મું. ભગવાનને વિશે પ્રીતિ તો તેની જ સાચી છે. ભગવાનને વિશે પ્રીતિ તો તેની જ સાચી છે, જેને ભગવાન વિના બીજા કોઈ પદાર્થને વિશે પ્રીતિ જ ન થાય. આવી પ્રીતિ ખરી? પરિવાર સભાની ગુરુજીની કથાની વિડીયો ક્લિપ બતાવી હતી. ગુરુજી એ જ વાત કરી હતી ને, એ જ સાચી ભક્તિ છે, એ જ સાચો પ્રેમ છે. એકવાર ભગવાનમાં પ્રેમ થયા પછી એને જગતમાં ક્યાંય પ્રેમ ન થાય. અને જો થાય છે તો માની લો હજી ભગવાનમાં અસાધારણ પ્રેમ, ગાંડો પ્રેમ, ગુરુજીના શબ્દમાં ખબર છે ને, એ ભગવાનમાં નથી થયો. એને વચનામૃતમાં મહારાજ કે એની જ સાચી પ્રીતિ છે, ભગવાન વિના કોઈ પદાર્થને વિશે પ્રીતિ થાય જ નહીં. મુક્તાનંદ સ્વામી નક્કી કર્યું હતું, હાથમાં આંબળાની જેમ હસ્તા મલકવત, હાથમાં જેમ આંબળું મૂકો એમ હાથમાં આંબળાની જેમ આખું બ્રહ્માંડ હથેળીમાં બતાવે ને, તો એ મુક્તાનંદ સ્વામી એમ કહે, મારો નિશ્ચય ડગે નહીં. મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. આનું નામ નિશ્ચય. એક પાયલોટ ઉપર આપણે વિશ્વાસ મૂકી દઈએ છીએ. મૂકીએ છીએ કે નહીં? વિમાનમાં બેસીએ ત્યારે શું પાયલોટો વિમાનો ઉડાડી નથી દેતા? વિમાનો કેટલા ક્રેશ થાય છે તમે જોતા નથી? તો પણ પાયલોટ ઉપર વિશ્વાસ મૂકીને પ્લેનમાં બેસી જઈએ છીએ. ફોન કરીએ, બે કલાકમાં હું આવું છું શિકાગો, ત્યાં મને મળવા આવજો યોગેશ ભગતના ઘરે. શું ગેરંટી છે આપણી પાસે? પેલો સામેવાળો પૂછે, તમારી પાસે સ્યોરિટી છે? ઇઝ ધેર એની સ્યોરિટી કે તમે પહોંચી જવાના શિકાગો? આપણે કઈ જવાબ આપી શકશું? ઉલટાના પ્લેનમાં બેસીએ તે લોકો પેલા આપણને દરવાજા બતાવી દે, તમે એક્ઝિટ જોઈ લો નજીકની, આ બાજુ એક્ઝિટ, આ બાજુ એક્ઝિટ, નીચે જેકેટ, હજી ઉતરવું હોય તો ઉતરી જાઓ, ઉપર ચડ્યા પછી કઈ પ્રોબ્લેમ થાય તો કૂદી પડજો, અમને પૂછવા આવતા નહીં. અમારી કોઈ જવાબદારી નથી. ડોક્ટર પેલા સિગ્નેચર કરાવી લે, પેટ કાપતા પહેલા, ઓપરેશન કરતા પહેલા સિગ્નેચર કરો. શા માટે આપણે ડોક્ટરને સોંપીએ છીએ? એક ડોક્ટર ઉપર આપણને વિશ્વાસ, એક પાયલોટ ઉપર આપણને વિશ્વાસ, ભગવાન ઉપર જરાય વિશ્વાસ નહીં. જે સર્વકર્તા છે, જે સર્વનિયંતા છે, જેના હાથમાં બધું છે, એ પુરુષોત્તમ નારાયણ ઉપર આપણો વિશ્વાસ લૂલો છે ને લૂલો, આપણી મોટામાં મોટી ખોટ, બસ મોટામાં મોટી ખોટ. એટલા માટે હું તો કહું છું ને, ઘણી વાર કથામાં કહું છું ને, આજે પણ કહી દઉં, ભરોસા જેવી બીજી ભક્તિ જ નથી. ભગવાનમાં ભરોસો રાખવો ને, આ સાચી ભક્તિ છે બસ. મહારાજ કેવી વાત કરે છે વચનામૃતમાં જુઓ, મધ્ય પ્રકરણનું 57મું વચનામૃત. ભગવાનનો ભક્ત કહેવાતો હોય અને તેને ભગવાન થકી બીજા પદાર્થમાં હેત વધુ હોય,
તે તો કેવળ મિનળીઓ ભક્ત છે. કાચો ભગત, પાકો ભગત, સાચો ભગત, ખોટો ભગત, આ બધા સાંભળે આપણા નવો ભગત કયો? મિનળીઓ ભક્ત. બોલો, લગભગ બધાનો નંબર આમાં લાગે એવું છે. અંત્યનું 17મું વચનામૃત. મહારાજની વાત એટલે વાંચું છું, મહારાજના ચરિત્રો સાંભળીએ છીએ. શ્રીજી મહારાજ આપણને શું સમજાવવા માંગે છે? શ્રીજી મહારાજ કઈ વાત અક્ષરધામમાંથી લઈને આવ્યા છે આપણા માટે? શું સમજાવવા માટે મહારાજ આ પૃથ્વી ઉપર પ્રગટ થયા છે? એ સાધુ વર્ણી પાળા સુણી લેજો રે. સાધુ માટે, વર્ણી માટે, આચાર્ય માટે, આચાર્ય પત્ની માટે, ત્યાગી માટે, ગ્રહસ્થ માટે, બધા માટે આ વાત કામની છે ભીખુ દાદા. હા, કઈ વાત? અનંત પ્રકારના પાપ છે. પણ મેં કહ્યું તું ને, આ પણ શબ્દ આવે એટલે સીધા બેસવાનું. અનંત પ્રકારના પાપ છે, પણ તે સર્વ પાપ થકી ભગવાનના ભક્તને ભગવાન વિના બીજે ઠેકાણે જે હેત કરવું તે અતિ મોટું પાપ છે. અંત્યનું વચનામૃત 17મું, ભરતજીના ચમત્કારી આખ્યાનનું વચનામૃત. અનંત પાપ છે. પણ એ બધા પાપ કરતા મોટું પાપ ભગવાન સિવાય બીજી જગ્યાએ હેત કરવું એ છે. પણ આપણે ક્યારેય ભગવાન સિવાય બીજે હેત થાય છે એને પાપ ગણતા નથી, મને એવું લાગે છે. 1000 હરિભક્તોને ઉભા રાખો લાઈનમાં અને પૂછો, તમને ક્યારે અનુભવમાં આવ્યું ભગવાન સિવાય બીજી જગ્યાએ હેત કરવું એને પાપ કહેવાય? આવું અનુભવમાં પણ આવ્યું? નહીં આવ્યું હોય. ક્યારે માન્યું ખરું? નહીં માન્યું હોય. વિચાર્યું ખરું? વિચાર્યું પણ નહીં હોય. માણસને એવું થાય ક્યારેક, ભૂલથી ન ખાવાનું ડુંગળી લસણ ખવાઈ ગયા હોય તો માણસને ધ્રાસકો છૂટે, ખોટું થઈ ગયું. થાય ને, હરિભગતને થાય. આવું સંતો પાસે આવે, પ્રાયશ્ચિત માગે. ક્યારેક ભૂલથી કોઈ હરિભગતે ન જોવાનું જોઈ નાખ્યું હોય, એને પશ્ચાતાપ થાય, દુઃખ થાય એને. આવા દાખલા ઘણીવાર મેં જોયા છે, સાંભળ્યા છે, પણ હજી સુધીમાં આવો દાખલો ક્યારેય નથી સાંભળ્યો. મને મહારાજ સિવાય બીજે હેત થઈ ગયું. અને તમે આમ બહુ ઊંડાણથી વિચારો, આપણું હેતનું પ્રેઝન્ટેશન યાદ છે ને કે નહીં દાદા? આખી દુનિયા દુઃખી છે, શા માટે? ભગવાન સિવાય બીજે હેત કર્યું છે એટલે દુઃખી છે. અને સુખી થયો એનો રસ્તો કયો છે? ચાવી આમ ફેરવશો તાળું બંધ થશે, આમ ફેરવી નાખો. ભગવાન સિવાય બીજી જગ્યાએ હેત કર્યું છે એ ક્યાં કરી દો? ભગવાનમાં કરી દો. જેવું એ જગતમાં છે એવું એ ભગવાનમાં કરી દો. કેટલી સરસ વાત. એટલા માટે આ નીલકંઠ વર્ણિની કથા એ ત્યાગની કથા છે, વૈરાગ્યની કથા છે, સંતોષમય જીવનની કથા છે, મહા આનંદની કથા છે. નીલકંઠ વર્ણિનું ચરિત્ર, નીલકંઠ વર્ણિનું જીવન, નીલકંઠ પ્રભુની યાત્રા એમ કહી શકાય. એમાં એક એક પાસાઓ એવા સમાયેલા છે કે અત્યારના સમાજને 21મી સદીમાં એક એક વસ્તુ સમજવા જેવી, જાણવા જેવી, યાદ રાખવા જેવી છે. નીલકંઠ પ્રભુ ક્યારેક ઉપવાસ કરતા, જે અનંત કોટી બ્રહ્માંડના માલિક છે ને ઉપવાસ ન કરવાનો હોય, એને જમવાનું ન મળે એવું ન બને, પણ તમને અને મને પ્રેરણા આપવા માટે ક્યારેક ઠાકોરજી આવી પણ કસોટી કરે, આવી પણ જમવાનું પણ ન મળે તો નાસીપાત ન થતા. આપણને જમવાનું તો આપ્યું જ છે ને, બંગલાઓ તો આપ્યા જ છે ને, ગાડી તો આપી જ છે ને, કદાચ અંબાણી જેવું નથી આપ્યું તો આપણે દુઃખ સુકામ રાખીએ? જે છે એનો આનંદ નથી અને જે નથી એનું દુઃખ આ માણસને સમાતું નથી, આટલા જ પ્રશ્નથી આખી દુનિયા અટકી છે. નીલકંઠ વર્ણી આવી રીતે ઉપવાસ કરતા ચાલતા ચાલતા હરિ ઈચ્છાથી એક કૂવો આવ્યો. ત્યાં ધૂણી લગાવીને એક સિદ્ધ એકાકી બેઠા હતા. તેના માથા ઉપર મોટી જટા હતી. સુખકારી શ્રીહરિએ તેને દેખ્યા, શ્રીહરિએ પ્રણામ કર્યા. સંત અને ભક્ત પ્રત્યે સાધુ વિપ્ર પ્રપૂજ કહ. સંત અને બ્રાહ્મણને અત્યંત પ્રેમથી પૂજનારા, ભાવને ધરાવનારા નીલકંઠ પ્રભુને સાધુને એકાંતમાં જંગલમાં જોઈને આનંદ થયો.
श्री हरिताको पूछत भयेउ। अरे श्री हरिताको पूछत भयेउ, कितने दिन से इहां रहेउ, कितने दिन से इहां रहेउ, कहां काम तप करत तुम ही, कहां काम तप करत तुम ही, सो तप तुम सिखाए हम ही, सो तप तुम सिखाए हम ही, तप सिखन इच्छा है मोई, तुम सम से धन देखे है कोई, देखत देखत बन बहु भाते, देखत देखत बन बहु भाते, तुमको देखे या यहां ठरे छाती, तुमको देख यहां ठरे छाती। बहुत सरस आ नवी बात आवे छे, आम एवी सरस एक एक बातो आवे छे नरेश भाई, खबर नहीं टाइम तो पूरो थई जाय छे वेलो, एटले मारी गाड़ी स्लो चाले छे, राजी रहेजो। श्री हरि ए सिद्धो ने हाथ जोड़ी प्रणाम करी पूछ्यो, अरे आवा वन मां जंगल मां आप एकांत मां एकाकी रहो छो, आप अहीं केटला दिवस थी रहो छो, आप कई इच्छा थी तप करो छो, तमे जे तप करो छो ते आप मने शीखवो, मारा मन मां तप शीखवानी इच्छा छे, आपना जेवा सिद्ध कोई देख्या नथी, घणा प्रकारना वन देखता देखता अहीं आव्यो छो, अहीं आपने जोईने मारी छाती ठरे छे, मैं मारा मन मां जेवा इच्छा हता तेवा योगी आज आप मने मळी गया छो, मैं मारा मन मां अत्यारे एवो दृढ़ निर्धार कर्यो छे, हवे मारे बीजे कोई स्थळे जवुं नथी। आवी मोटी जटा ने आवा मोटा जोगी, हां नीलकंठ वर्णी केटला राजी थया, पण सांभळजो हां, महाराज ना एक एक चरित्र गाभा काढी नाखेवा छे, दुनिया में बधा एवा छे छेतराई, एक ज एवा छे कोण, भगवान, जे छेतराई नहीं। आ कथा नी पाछळनो सार समझवा जेवो छे, आगळ आवशे जी, आपणे वाचीए थोड़ू, त्यां तो बन्युं शुं, त्यारे ते योगीए कह्युं, तमे योगीनी वात समझी सको नहीं, उमर हजी नानी छे, तमने अमारी वात मां खबर न पड़े, मोटा योगीनी वात तो बहु भारे होय, तमे दिलमां एने धारी ज न सको, जोयुं, कोईने तमे एम कहो स्वामीजी तमे तो शुं कथा करी आजे वट पाड़ी दीधो, हां भाई केम नहीं, आ तो एक दिवस थोड़ो, दररोज आपणो तो रोप होय, आवो जलसो दररोज, એટલે સમજી જ જવાનું કામાં। એક બહુ સરસ નાની સ્કૂલ હતી, સ્કૂલમાં છોકરાઓ રમતા હતા ફૂટબોલ, એક દડો હતો, બધાને લાતો મારતા હતા, એટલે એક દૂર ઉભેલા માણસે આ દ્રશ્ય જોયું, એને ખબર નહીં આ કઈ ગેમ છે, આ શું છે, એ ઉભો ઉભો ત્યાં બિચારો વિચાર્યા કરે, આ એક દડાની શું ભૂલ છે, આ દડાનું કયું પાપ છે, બધાને લાતો મારે છે, ફૂટબોલમાં જોયું તમે, આ દડાએ કયું પાપ કર્યું છે, બધાને લાતો જ મારે છે બિચારાને, એમ વિચાર, એમાં સામેથી સંત આવ્યા, સામેથી આવેલા સંત એને પૂછ્યું કે બાપજી એક પ્રશ્નનો જવાબ આપો ને, આ દડાની કઈ ભૂલ છે, આને કયું પાપ કર્યું છે, આને શું અપરાધ કર્યો છે, બધાને લાતો જ મારે છે। ત્યારે પેલા સંતે કહ્યું, ભાઈ કહું શું, એમાં હવા બહુ ભરી છે ને, આ જેમાં હવાથી ફૂલાઈ ગયા હોય ને એને લાતો જ ખાવી પડે, એટલે બહુ ફૂલાવામાં મજા નથી। ઉર્દુમાં કોઈ શાયરે બહુ સરસ વાત લખી છે, સાંભળજો, તમને કોઈ એમ કહે તમે બહુ મોટા, હા અરે આ તો તમને મળ્યો એમ કહો, બાકી કોઈને મળતો જ નથી, ઘણા આવી રીતે વાત કરે, આપણે ખાલી આમ વિવેકપૂર્વક કહીએ ને ઘનશ્યામ દાદા કોઈકને કે તમે બહુ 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 સારા ગાયક, હા તો શું કે ખબર સ્વામીજી, જુઓ સાંભળો, હું સ્ટુડિયો સિવાય ક્યાંય ગાતો જ નથી, આ તો આજે તમે બધાએ કીધું એટલે ગાયું, બાકી આપણે ગાઈએ નહીં કોઈ જગ્યાએ, એટલે સમજી જ જાઓ, આ આ લાતો ખાન, સમજી ગયા મારી વાત, આ દડો
હવા ભરેલો છે, કોઈની પરીક્ષા કરજો તમે દાદા. આપણે વિવેકથી કહેતા હોઈએ, નીલકંઠ વર્ણિની ઉદારતા છે, ભગવાન છે. એક નાનો બાળક આવા ઘનઘોર જંગલમાં એકાંતમાં યોગી સુધી પહોંચી શકે તો યોગીને મનમાં એમ વિચાર આવવો જોઈએ, નહીં નહીં હું ક્યાં મોટો, પણ તારા જેવો એક નાનો બાળ જોગી આવી રીતે વનમાં આટલે સુધી આવી શકે. ગોપાલ યોગીની વાત આગળ જાણો છો ને તમે, કેવી સરસ વાત. યોગી ઉભા થઈ ગયા, ગોપાલ યોગી પગે લાગ્યા મહારાજને, વૃદ્ધ હતા છતાં. અને આ બીજા યોગી છે અવળા યોગી, હવા ભરેલા દડા જેવા. યોગી અમારી વાતમાં તમને ગમ ન પડે, તમે તો વિચારી જ ન શકો, બિયોન્ડ ધ ઇમેજિનેશન. ઉર્દુના શાયરે બહુ સરસ વાત લખી છે, જિસ દિયે મે તેલ હો ખેરાત કા ઉસે કભી જલાના નહીં ચાહીએ, જિસ દિયે મે તેલ હો ખેરાત કા ઉસે જલાના નહીં ચાહીએ, ઓર જિસ જગહ સે ઇન્સાન છોટા લગે ઉસ બુલંદી પે કભી જાના નહીં ચાહીએ. માણસે એટલા મોટા તો ક્યારેય ન થવું જોઈએ, એને બીજા માણસો નાના દેખાય. જિસ જગહ સે ઇન્સાન છોટા લગે ઉસ બુલંદી પે કભી જાના નહીં ચાહીએ. પેલા યોગી શું કહે છે હવે સાંભળો. નીલકંઠ વર્ણિએ કેટલી સરસ વાત કરી, કેટલા વિનમ્ર ભાવે, કેટલા વિનયપૂર્વક, કેટલા વિવેકથી વાત કરી. સમાજમાં આવું બહુ જોવા મળે, હા, એક પાત્ર બિચારો વિવેક અને વિનય દાખવતો હોય તો બીજો પાત્ર પાછો પેલા દવા દડા જેવો હવાથી એટલો બધો ફૂલાઈને ફરતો હોય. કોઈના વિનય કોઈના વિવેકનો આપણે ભોગવવાનો અધિકાર નથી. દયા કરવી એ સજ્જનોનો ધર્મ છે, પણ દયાનો હક મેળવવો, દયા મેળવવી આ કોઈનો હક કે અધિકાર નથી. સમજો છો ને તમે, ડિફરન્સ બિટવીન ડ્યુટી એન્ડ રાઇટ, કર્તવ્ય અને અધિકાર. સમજો છો ને તમે, કર્તવ્ય અને અધિકાર. આપણા ગુરુજી બહુ સરસ આ વાત કરે છે, બહુ સરસ. એકચ્યુઅલી આ વાત ગુરુજી જે કરે છે, અમદાવાદના આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજે એક બહુ વર્ષો પહેલા પ્રસંગમાં કરેલી, એ ગુરુજીને બહુ ગમી ગઈ. એમને યાદ કરીને ગુરુજીએ કથામાં ઘણી વાર કરી છે કે એક કોઈક સજ્જન, એ સજ્જન એના ઘરમાં કોઈક બિચારો ગરીબ માગવા આવ્યો, એટલે આ સજ્જનને દયા આવી, ગરીબ છે. એને કીધું, ભાઈ તું આ ભીખ માગવાનું છોડી દે, તારે મારા ઘરેથી આટલા રૂપિયા લઈ જવા. આવી રીતે વર્ષો સુધી ચાલ્યું. આ સજ્જન પેલો ગરીબ આવે ત્યારે અમુક રૂપિયા આપી દે, એટલે એને બિચારાને દુઃખ ટળી જાય, માગવા જવું ન પડે, આવી રીતે એનું ધ્યાન રાખે. એમાં એકાદ વખત ક્યારેક એવો સમય આવ્યો, સંજોગ આવ્યો, આને થોડી તકલીફ હશે એટલે આને ઓછા આપ્યા, ત્યારે પેલાને એમ થયું, કેમ મને કેમ ઓછા આપ્યા. જોયું, સજ્જનની દયાને પેલા દરિદ્રએ પોતાનો અધિકાર સમજી લીધો, લડવા તૈયાર થયો, ફરિયાદ કરવા તૈયાર થયો. આજે અમેરિકામાં એવું જ છે ને, આજે અમેરિકામાં એ સિચ્યુએશન આવી જ ગઈ છે ને. સરકાર જો હમણાં બંધ કરે તો ફૂડ સ્ટેમ્પ, બરાબર, આ બધા બેનિફિટ્સ, કેટલી લડત. ઓબામા કેર શું છે, અત્યારે આ દેશના યુવાન માણસો કામ કર્યા વગર બેસી જાય છે, ડિસેબલ બનીને બેસી જાય છે, ખોટા સર્ટિફિકેટ લઈને બેસી જાય છે. કેમ, દયાને લોકો અધિકાર માનવા લાગ્યા, કોઈના વિનય અને વિવેકને, કોઈકની સેવાને લોકો અધિકાર માનવા લાગ્યા. આ બહુ મોટી ભૂલ છે, ક્યારેક વાત કરીશું, આજે તો સમય પૂરો થાય છે, આપણે આ પ્રસંગ પૂરો કરીએ. બહુ મોટી ભૂલ છે, કોઈકની દયાને આપણે અધિકાર માની લઈએ તો આપણે સમજી લઈએ આપણે હવાથી ભરેલા છીએ. કોઈકની સેવાને આપણે અધિકાર માની લઈએ તો સમજી લો આપણે હવાથી ભરેલા છીએ. કોઈકના ઉપકારને આપણે અધિકાર માની લઈએ તો સમજી લો આપણે હવાથી ભરેલા છીએ. નીલકંઠ વર્ણિએ વિનયથી, વિવેકથી, નમ્રતા દાખવીને કેટલી સરસ વાત કરી. યોગીરાજ, તમારા જેવા યોગી નથી જોયા, તમે સિદ્ધ છો, તમારી પાસે મારે તપ શીખવું છે, મારી મનની ઈચ્છા જે પૂરી થઈ એમ મને લાગે છે. ત્યાં તો આણે ધડાકો કર્યો, તને યોગીની વાતમાં કંઈ ગમ પડે, હજી તમારી ઉંમર નાની છે,
યોગની વાત તો બહુ મોટા મોટા કોઈક જ સમજી શકે. હું અહીં કેટલા યુગોથી રહું છું, અહીં કોઈ પણ માણસ આવતો નથી, તમે આજ અહીંયા આવ્યા છો, આ બહુ મોટી આશ્ચર્યની વાત છે. આ બધી વાતમાં તમે જુઓ દંભ, પાખંડ, પોતાની જાતનું અહંકાર, અભિમાન દેખાય છે. હું ક્યારેય અનાજ ખાતો નથી, માત્ર વાયુનું ભક્ષણ કરી અને જીવન નિર્વાહ કરું છું. તમારાથી તેવું નહીં થઈ શકે, કારણ કે તમારો જન્મ તો કળિયુગમાં થયો છે. અને હું ક્યારે જન્મો છો? નીલકંઠ વર્ણીને આવો નહીં મળ્યો. હા, મારું તપ ઘણું મોટું છે, તેથી અહીંયા મારી પાસે કોઈ ટકતું નથી. આજ કળિયુગમાં બધા લોકોમાં સામર્થ્ય અલ્પ હોવાથી કોઈ આવું મોટું તપ કરી જ ન શકે. તમે કોઈ બીજે ગામ જતા રહો, તમારે અહીં રાત રહેવું પણ નહીં. આ જગ્યાએ મોટા સિંહ આવે છે, તેથી ભય લાગશે. ભૂત પ્રેત અને ભૈરવ, તેનો પણ ઘણો ભય લાગશે. કોઈ ભૂલથી અહીં આવી જાય તો તેને પણ બધા ખાઈ જાય છે. મને કોઈ દેખાતું નથી. અહીં આવીને કોઈ બેસે અને મને જુએ તો તત્કાળ આંધળો થઈને વિકરાળ થઈ જાય છે. હવે નીલકંઠ વર્ણી આ એમ કે છે, અહીંયા કોઈ આવી નથી શકતું, નીલકંઠ વર્ણી ત્યાં પહોંચી ગયા. આ એમ કે મને જોયે આંધળો થઈ જાય છે, નીલકંઠ વર્ણી આંધળા ના થયા. તાણે આ આંધળા સમજવું જોઈએ કે નહીં? શું સમજવું જોઈએ? કે આ જે આવ્યા છે ને, આ કોઈ સામાન્ય નથી. આટલું તો સમજવું જોઈએ કે ના સમજવું જોઈએ? અહંકાર એવી વસ્તુ છે ને, માણસને સત્ય નથી સમજાવા દેતો. મને જે જુએ તે આંધળો થઈ જાય છે. મારા ઈષ્ટદેવ ભગવાન નૃસિંહજી છે, તેઓ મારી રક્ષા કરે છે. હું તો તમને અગાઉથી ચેતવણી આપું છું, તમે નીકળી જાઓ, અહીંયા રોકાશો નહીં, તપ કરવાની ઈચ્છા છોડી દો. યોગની વાતમાં તમારા જેવા છોકરાને ગમ પડે નહીં. પછી જો કંઈ આગુ પાછું થાય તો મને દોષ દેતા જુઓ તો ખરા. કેવી ચેતવણી આપી, કેવો સત્યનો વિસ્ફોટ કર્યો. શાસ્ત્રમાં લખ્યું, શિક્ષાપત્રીમાં લખ્યું, સાંભળજો. આત્મશ્લાઘા ન કર્તવ્ય. શું લખ્યું? પોતે પોતાના મુખે પોતાની પ્રશંસા ન કરવી. આપણા શાસ્ત્રોમાં એટલી સરસ સરસ વાતો છે. કયા કયા અપરાધથી માણસની આવરદા ટૂંકી થાય, સાંભળજો. એક, અપૂજ્યઃ યત્ર પૂજ્યંતે, પૂજ્ય પૂજા વ્યતિક્રમઃ, તત્ર ત્રીણી ભવંત્યેવ દુર્ભિક્ષમ મરણમ ભયમ. પહેલી વાત, માણસની આવરદા ઓછી થઈ જાય, મોટા પુરુષનો અપરાધ. સાધુ અવજ્ઞા કર ફલ એસા. તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં એટલી સરસ વાત કરે છે. રાવણે જ્યારે વિભીષણને લાત મારી છે, ત્યાર પછી લખાયેલી વાત, કે આ રાવણે વિભીષણ જેવા સાધુ, વિભીષણ જેવા સજ્જન, વિભીષણ જેવા ભગવાનના ભક્ત, વિભીષણ જેવા હિતકારીને, સત્ય વાત કહેનારા એને લાત મારીને એનું ફળ હવે જોજો શું આવશે. સોનાની નગરી હતી તો પણ સળગી ગઈ. મોટા પુરુષના અપરાધથી, દેવ અને તીર્થની નિંદાથી, પોતાની પ્રશંસા કરવાથી. શાસ્ત્રમાં લખ્યું, કારણ કે પછી બહુ દડો ફૂલાય તો લોકો શું કરે પછી? એને હવાવાળા દડાને શું કરે? લોકો લાત મારે. એમ બહુ હવાથી ફૂલાયેલો હોય, અભિમાનથી ફૂલાયેલો હોય, વારે વારે પોતાની વાહ વાહ કરતો હોય, પ્રશંસા કરતો હોય, તો ક્યારેક એને એવો સમય આવે ત્યારે લાત ખાવી પડે અને પરિણામે આવરદા ટૂંકી થાય. આ શાસ્ત્રમાં લખેલી વાત. એટલા માટે સજ્જન તો એનું નામ પોતામાં હોઈને કેટલી સરસ કોઈ વાત લખી આસિત ભગત. પોતાનો પ્રભાવ છુપાવે, પોતાનો પ્રભાવ છુપાવે એનું નામ સંત. મેં કથામાં વાત કરી હતી જેતપુર મંદિરના કોઠારી સ્વામી હરજીવનદાસજી મહાન સમર્થ સંત થયા. એક શબ્દમાં વાત કરતા, ઓછું બોલતા આપણા દાદા ગુરુજી, જેમ અતિ સમર્થ એવા સમર્થ સંત, ઓછું બોલતા દાદા ગુરુજીના સમયના મહાન વિભૂતિ ક્રાંતિકારી સંત હરજીવનદાસજી પણ એટલું જ કહેતા, ગુણને ઢાકે એનું નામ સાધુ.
વડતાલમાં ગોપાળાનંદ સ્વામી બેઠા છે, હરિભક્તો દુખિયારા થઈને આવ્યા, સ્વામી દયા કરો, ઢોર ભૂખે મરે છે, અમારી પણ દુર્દશા થઈ છે, આ દુકાળમાં કેમ વરસ પૂરું કરવું? સ્વામી કે જાઓ, હમણાં વરસાદ થશે. દયાળુ સ્વામીની દયાથી તુરંત વરસાદ ચાલુ થયો. હરિભક્તોને નક્કી થયું આ ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદ સિવાય શક્ય નથી. બીજે દિવસે હરિભક્તો ફ્રૂટના કરંડિયા મેવા મીઠાઈ લઈને આવ્યા. સ્વામી આ બધું તમારી ઈચ્છાથી તમારી કૃપાથી થયું. ત્યારે ગોપાળાનંદ સ્વામી કે રેવા દેજો, હા કોઈને કહેતા નહીં. જે થયું તે શ્રીજીની સામર્થે, ગોપાળાનંદ સ્વામી બોલ્યા. ભક્ત ચિંતામણી પ્રકરણ 142. અને આજે આવું થયું હોય તો હા હવે બધા કેજો આસપાસ, હા થોડા કેતા રહેજો, કોઈકને જરૂર હોય તો આપણો કોન્ટેક્ટ કરે. પ્રભાવને છુપાવે એનું નામ સંત, પોતાના ગુણને ઢાકે એનું નામ સંત, પોતાની પ્રશંસા પોતાના મુખે કરે નહીં અને બીજા કોઈ કરતા હોય ને તો પણ એને રોકે, ભાઈ કઈ નહીં આપણે મહારાજની વાતો કરો, આનું નામ સાધુ. આ યોગીએ તો કેટલી મોટી વાતો કરી નાખી. ત્યારે શ્રીહરિએ મનમાં વિચાર કર્યો, અત્યારે આની સિદ્ધિ જોવી જ પડશે હવે. અને અમે મહારાજ કઈ થોડા પગે લગવા આવ્યા હતા, મહારાજ તો એનું દંભ ખુલ્લો કરવા જ આવ્યા છે, તે બધું અહીંયા રહીને દેખવું છે. આમ વિચાર કરી શ્રીહરિ ત્યાં રોકાયા. ધૂણીની પાસે બંને બેસી રહ્યા. એક પહોર રાત ગઈ ત્યારે મોટા મોટા બે ચિત્તા આવ્યા. કુવાની કુંડીમાં જે પાણી ભર્યું હતું તે બંને ચિત્તાએ પીધું. મોટી ધૂણીની જ્યાં રાખ પડી હતી ત્યાં જઈ બંને રાખમાં આળોટ્યા. તે પછી બંને એક ઘડી વાર ત્યાં બેઠા, પછી ચાલ્યા ગયા. ત્યારે પેલા સિદ્ધે શ્રીને કહ્યું, જોયું મેં જે વાત કહી હતી સાચી પડી ને? રાત્રે હિંસક પ્રાણી આવશે, ફાડી નાખશે, તમે એક લેસ માત્ર પણ ડર્યા કેમ નહીં? મારા મનમાં શંકા થાય છે. એનું મન શંકાથી જ ભરેલું છે. હજી આટલી બધી ઘટનાઓ જુએ છે તો પણ તમે પણ કોઈ મોટા સિદ્ધ જણાવો છો, તમે એક તલભાર પણ કાચા નથી. આમ કહ્યા પછી બંને સૂતા, પણ હકીકતમાં બંનેમાંથી કોઈ સૂતા નહોતા. સિદ્ધ કે એની ચાલમાં હતા અને નીલકંઠભાઈ પણ સૂતા નહોતા, છતાં શ્રીહરિ જાણે ઊંઘી ગયા હોય તેમ જોર જોરથી પોતાના નસકોરા બોલાવા લાગ્યા. એટલે સિદ્ધને વિશ્વાસ આવ્યો કે હવે આ સૂઈ ગયા છે. જ્યારે રાત અડધી થઈ ત્યારે શ્રીહરિને ઊંઘતા જાણી પેલા સિદ્ધ બેઠા થયા. નિશાની જોઈને તે વનમાં ચાલ્યો. શ્રીહરિ પણ ઉઠીને તેની પાછળ ગયા. જોજો હા ખેલ, દૂર જઈને તે સિદ્ધની બધી જોગક્રિયાને જોવા લાગ્યા. તે સિદ્ધે એક ઝાડ ઉપર વાલોળના વેલા ચડાવી દીધા હતા. વાલોળ ફળી ઉતારી છુપાવેલો લોટ ને ઘી લીધા. શ્રીહરિ તો તેના પહેલા તરત આવીને પહેલાની જે માસન ઉપર પાછા સુઈ ગયા. ભગવાન હતા, એને તો નાટક સારું કરતા આવડે. તે પછી સિદ્ધ ત્યાં આવ્યો. તેણે ઘઉંના લોટની બાટી બનાવી વાલોળને લઈને અગ્નિમાં બાફી બાટી પકાવીને ઘી લગાડ્યું. તૈયાર થયા પછી તે જમવા લાગ્યો. જમીને સિદ્ધે જ્યારે હાથ ધોયા ત્યારે શ્રીહરિ ખૂંખારીને જાગ્યા અને સિદ્ધ સુઈ ગયો, કેમકે હવે એને સુવાનો ટાઈમ થયો. આગળ ને વાત કરી હતી ખબર છે ને કે હું તો કેટલા યુગો પહેલા જન્મ્યો છું, હું તો સતયુગનો માણસ છું, હું તો અન્નનો આહાર કરતો જ નથી, માત્ર વાયુ ભક્ષણ કરીને જીવું છું. તમે તો કળયુગના કહેવાઓ, તમે આ રહી શકો નહીં, આ યોગ ક્રિયાને પચાવી શકો? આ યોગીની વાત બોલો. રાત્રે શું કર્યું એને? ઊંઘ નહોતી આવતી એટલે હું સૂતો નહોતો. નીલકંઠભાઈ જાણતા કે આ દંભી છે, એનું દંભ જોવો છે એટલે સૂતા નહોતા, પણ મહારાજે બરાબર જોઈ લીધું. હા શ્રીહરિ તો જાગતા રહ્યા. સિદ્ધની ગુપ્ત વાત દેખી હતી તેથી શ્રીહરિ સૂતા નહીં. જો સુવે તો તેમાં ભારે વિઘ્ન આવી શકે, કારણ કે આમાં કોઈ તરત મારી પણ નાખે. સાચી વાત ને, દંભી પાખંડી શું ન કરે, એને ખબર પડી જાય કારણે મારો દંભ જોઈ લીધો. એટલે ક્યારેય દંભીના દંભને ખુલ્લા કરવા માટે, કોઈને એક્સપોઝ કરવા માટે આપણે ટ્રાય કરવી? હા તો બહુ ડેન્જર વસ્તુ છે. શું વિચાર્યું? અત્યારે એક્સપોઝર બહુ ચાલુ છે ને, એને સ્ટિંગ ઓપરેશન કહે ને. હમણાં કયું ઓપરેશન? આપણે કોઈનું સ્ટિંગ ઓપરેશન કરવું નથી, આ તો ભગવાન છે, સ્વયં છે, પણ આપણા માટે વાત લખી. મહારાજને એમ થયું કે આમાં વિઘ્ન આવી શકે, આ તો કોઈ મારી પણ નાખે. શ્રીહરિ અન્ય લોકોના કલ્યાણ માટે આવી રીતે સાવધાનીથી રહેતા, બીજાના કલ્યાણ માટે
એટલે બીજા પણ મહારાજના રસ્તે ચાલે એટલે, નકર મહારાજ તો સાધારે તો સામે અથડા એવા હતા, સમર્થ છે ને, લોટ ખાતા પકડે ત્યાં જ પકડે, હાથ પકડે જો ના પાડી હતી કેમ લીધો, પણ એવું ન કર્યું. રાત વીતી અને અરુણોદય થયો ત્યારે દિશા સાધીને ચાલ્યા, પાંચ દિવસ સુધી વનમાં ચાલ્યા, અન્ન કે જળ કશું મળ્યું નહીં, શરીર અત્યંત અચેતન થઈ ગયું, વર્ણી ઘણા પ્રકારનું કષ્ટ સહન કરતા વનમાં ફરતા રહ્યા, ગળું એકદમ સુકાઈ ગયું, ક્યાંય પીવાનું પાણી ન મળ્યું. મહાધીર શ્રી હરિ ધીરે ધીરે આગળ ચાલ્યા ત્યારે વનમાં પાણી આવ્યું. શ્રીહરિએ તેમાં પ્રથમ સ્નાન કર્યું, પછી હરખાઈને વિષ્ણુ શાલિગ્રામને નવડાવ્યા, પછી પરબોળિયાની ચાર સિંગો એટલે ફળી એ મળી તેને શેકીને નૈવેદ્ય ધરાવ્યું. શ્રી ઘનશ્યામ શ્રીહરિ તે પ્રસાદી જમ્યા, તે સ્થાને પરમ દયાળુ શ્રીહરિ એક પહોર રહ્યા આગળ ચાલતા થયા. જ્યારે બીજે દિવસે મધ્યાહ્નનો સમય થયો ત્યારે અરણ્યમાં એક કૂવો આવ્યો, તેમાં ઘણું સારું પાણી હતું. મહામુનિરાજ શ્રીહરિએ સ્નાન કર્યું, ઝાડની ઘાટી છાયા જોઈને ત્યાં જઈને બેઠા. શ્યામ સુંદર વર્ણીએ કમંડળુમાં ગાળીને પાણી ભર્યું, વિષ્ણુને નવડાવ્યા, એક કથારીમાં વિષ્ણુને પધરાવી તુંબડાના પાણીથી પાણીની તે ઉપર ધાર કરી વિષ્ણુ ભગવાન બધું પાણી પી ગયા. પોતે વિચાર કરવા લાગ્યા બધું પાણી ક્યાં ગયું, જોયા પછી નક્કી ખબર પડી કે પાણીને તો સ્વયં વિષ્ણુ પી ગયા. ઘણા કમંડળો સિંચીને વિષ્ણુને પાણી પાયું પણ વિષ્ણુની તરસ મટી નહીં. પછી વિષ્ણુને જ કમંડળુમાં પધરાવી કમંડળુ કૂવામાં ઉતાર્યું. પાણી પીને વિષ્ણુ જ્યારે તૃપ્ત થયા ત્યારે વિચાર કરીને વિષ્ણુને બહાર લાવ્યા, પછી મનમાં ખૂબ જ આનંદિત થઈને ચંદનથી પૂજા કરી. ભગવાન પ્રત્યેનો પ્રેમ કેવો હોય, ભગવાનની સેવા કેવી હોય. મહારાજ પોતે ભગવાન છે છતાં પોતાના જીવન દ્વારા મહારાજ આપણને શીખવાડે છે. પછી વર્ણીએ મનમાં વિચાર કર્યો, નૈવેદ્ય ધરવાનું તો કંઈ મળ્યું નહીં, ઠાકોરજીને જેમ તરસ લાગી હતી તેમ ભૂખ પણ લાગી હશે, હવે શું ઉપાય કરવો. વર્ણીને પોતાને અન્ન મળ્યું ન હતું તો પણ તેનો મનમાં વિચાર નહોતો. અન્ન મળ્યું તેને છ દિવસ થઈ ગયા હતા છતાં ધીરજવાન રહ્યા હતા. પોતાને અન્ન નથી મળ્યું એની ચિંતા નથી, ઠાકોરજીને થાળ નથી થયો એની ચિંતા ભગવાનને છે. ભક્ત માટે આ પ્રેરણાદાયી કથા છે કે આપણે પણ મહારાજની સેવા કરીએ. આપણા ઘરમાં મંદિર હોય મહારાજને થાળ ધરાવીએ, આપણા ઘરમાં મંદિર હોય ઠાકોરજીને સુવાનો સમય થાય ઠાકોરજીને પોઢાડીએ, જાગવાનો સમય થાય ઠાકોરજીને જગાડીએ. ક્યારેક આપણે સેવામાં ચૂક્યા હોય તો આપણને પશ્ચાતાપ થાય કે આજે હું મહારાજને ભૂલી ગયો. આ સાચા ભક્તનું જીવન છે. એક સત્ય ઘટના. આસિદ ભગત, આપણું મેકન મંદિર છે ત્યાં મહારાજને રોજ થાળ હરિભક્તો કરે છે, એમાં દરરોજ જે ભક્તો સ્ત્રી ભક્તો થાળ કરે છે, મહારાજને થાળ ધરાવે, મહારાજ માટે બનાવીને લાવે, એમાં મીઠાઈ બનાવતા હશે. એક દિવસ બહાર જવાનું ઉતાવળ, મીઠાઈ બનાવી નહીં, થાળ ધરાવી દીધો, પડદો પાડી દીધો, પછી થાળ ધરાવી એકલા એ ભક્ત મંદિરમાં બેઠા છે. થાળ બોલતા બોલતા એને એટલું દુઃખ થયું, મહારાજને રોજ હું મીઠાઈ ધરાવું છું, આજે મહારાજને મેં મીઠાઈ ન ધરાવી. થાળ ગાતા ગાતા, આપણા થાળમાં તો આવે છે ને ગળ્યા સાટા ઘેબર, હવે આપણે ક્યારેક ખીચડી ધરાવી, ખીચડીનું નામ આવતું નથી, હવે કરી કાંઠા ઘેબર, હવે ફૂલવડી ઘેબર, મોટું બધું ઘેબર જોયું તમે, હે આમાં કાંઈ વસ્તુ આપણે જોવાય નથી મળતી, તો ભગવાનને બિચારને ક્યાં મળી હોય. હવે તો સેન્ડવિચ ને પીઝાનો થાળ લખવો પડેવો છે. થાળ બોલતા બોલતા દુઃખ થયું, વેદના થઈ કે મહારાજ માટે મેં આજ મીઠાઈ ન બનાવી, આજ ન જમાડી, મહારાજની સેવા હું ચૂકી ગઈ. ત્યાં તો આ સત્ય ઘટના. મેકનના ભક્તો જાણે એટલે કહું છું કે થોડી વારમાં જોત જોતામાં આખા મંદિરમાં સુગંધ. કેની સુગંધ? આપણે મગસ બનાવીએ ને, મગસ શેકાઈને એની સુગંધ જોઈ છે ને, એવી મધમત્તી સુગંધ હોય હા મગસની. આ મગસ શેકાઈને આખું મંદિર ધમધમી ઉઠે. થોડી વાર અહીંયા પણ જોયું છે ને તમે, આખા મંદિરમાં ધમધમતી સુગંધ આવે, મધમથી જાય આખા મંદિરમાંથી આવી સુગંધ આવી. પેલા સ્ત્રી ભક્તને સમજાઈ ગયું મારો પ્રેમ હતો, ભગવાને પ્રેમરૂપી મીઠાઈ મગસના રૂપમાં જે સ્વીકારી લીધી. વિચારો, મહારાજનું આવું જીવન છે. અને એ સમયે મહારાજ આમ વિચારે છે ત્યારે કાપડીના વેશમાં એક સ્ત્રી અને પુરુષ બે જણા આવ્યા, પોઠિયા ઉપર બેઠા હતા.
कपड़ा एमना भगवा हता। बन्नेना मनमा खूब भावना हती, हृदयमा महा आनंद छवाई गयो हतो। श्रीहरि पासे ज्यारे आव्या त्यारे श्रीहरिए तेमने नमस्कार कर्या, आदर भावथी बेसवा आसन आप्यो। ते दंपतीए कह्युं, हे मुनि, तमे एकला क्यांथी आवो छो? आपनी साथे कोई सेवक नथी, लागे छे तमने खूब भूख लागी हशे। एम बोलता तेमनी आँखोमांथी आँसू वहेवा लाग्या। पछी ते पुरुषे पोतानी साथे जे स्त्री पोतानी पत्नी हती तेने कह्युं, आ वर्णी घणा भूख्या छे, माटे तमे वर्णीने मीठानी साथे साथवो, जेटलो जोईए तेटलो आपो। कंठथी बोली शकातो नथी, एटले एम लागे छे बहु दिवसथी एमणे खाधुं नथी। त्यारे सती स्त्रीए अपार हेतथी साथवो आप्यो, वर्णीए मुक्ति ना कही तो पण आपता ज रह्या। वर्णीए विष्णुने नैवेद्य धराव्यो, विष्णु एटले सालग्राम प्रभु महाराजे राख्या था ने एमने। साथवाने पाणीमां घोळीने पीधो, पेटमां तृप्ति थई त्यारे बोलवा माटेनो कंठ खुल्यो। पछी श्रीहरि तत्काल बोलिया, आप दयालु अहीं क्यांथी आवो छो? आप बन्ने कोईक देवता समान जणावो छो, तेमां कोई संदेह नथी, आप कोण छो? आगळनी कथा आपणे सोमवारे सांभळीशुं। साक्षात सदाशिव भगवान शंकर अने मां पार्वती नीलकंठ प्रभुनी सेवामां पधार्या छे। આપણે કેટલી વાર કથા સાંભળી, હરિદ્વારમાં મહારાજ આવ્યા ત્યારે પણ તમને ખબર છે, ભૂખ્યા હતા નીલકંઠ, બ્રાહ્મણના રૂપમાં શિવજી આવી પોતે પોતાના હાથે રસોઈ પકાવી, પાર્વતીએ ઝઘડો કર્યો, મને રસોઈ બનાવવા દો, ખબર છે ને? મહારાજ સુધી વાત આવી, પાર્વતીએ કહ્યું, અમને કહો મને રસોઈ બનાવવા દે, મહારાજ કે હસબન્ડ વાઈફ તમે બે છો, હું નહીં, મારે તો જમવાનું કા જોઈએ, તમે બે, તમારા કેસમાં હું ન પડું, અને કોઈ હસબન્ડ વાઈફના કેસમાં કોઈ પડવું જ નહીં, આમાં સીધો અર્થ એવો જ થાય કે તમે સમજીને પતાવો, કોમ્પ્રોમાઇઝ કરો। નીલકંઠ વર્ણી માટે સદાશિવ ભગવાન શંકરે જાતે રસોઈ બનાવીને જમાડી। ભગવાનને જમાડવાનો, સાધુને જમાડવાનો, ભગવાનના ભક્તને જમાડવાનો ગુણાતાનંદ સ્વામીએ વાતોમાં એટલે લખ્યું, આખા બ્રહ્માંડના જીવોને જમાડે અને જેટલું પુણ્ય થાય એટલું એક ભગવદી ભક્તને જમાડવાથી પુણ્ય થાય। મહાભારતની દુર્વાસાની કથા, એક સાચા સંતને એક સાચા ભક્તને જમાડવાથી આખું બ્રહ્માંડ તૃપ્ત થાય। સાચા સંત જમે એ જમ્યા શ્યામ, જમ્યા સહુ દેવતા, જમ્યા સર્વે લોક સર્વે ધામ, સહુ થયા તૃપ્તતા। માટે સમય મળે, તમને ભગવાન જ્યારે શક્તિ આપે ત્યારે જરૂરથી સાધુને, મંદિર હોય તો ભગવાનને અચૂક જમાડજો, થાળ આપજો। ક્યાંક દેશમાં જવાનું થાય, એવો અવસર મળે ત્યારે ગૌશાળામાં જઈ કોઈ ગાયને તમે ઘાસ નાખજો। આપણી આ સંસ્કૃતિ છે એની પાછળ કયા કયા તત્વો છુપાયેલા છે? ભગવાનને, સંતને, ભક્તને, ગાયને, એની સેવા, એનો રાજીપો શું કામ કરે છે, આપણે વારંવાર કથામાં સાંભળીએ છીએ। એટલે કહું છું, ભગવાનને જમાડવા માટે સાક્ષાત દેવાધિદેવ મહાદેવ પોતે આવ્યા। ભગવાન ભૂખ્યા રહેવા નથી, મેં કહ્યું ને બે દિવસ પહેલા, સંસારિકા દેના ભી લેના બરોબર હે, ઓર મહાત્માઓ કા લેના ભી દેના બરોબર હે, સ્વામી શરણાનંદજી મહારાજનું સૂત્ર છે આ। એટલી સરસ વાત કરતા શરણાનંદજી, ઉત્તર ભારતના એવા પવિત્ર મુખ સંતો થયા જેની વાત વિશે હું જાણું સાંભળું, એટલા માટે ગુરુજીની કૃપાથી ખૂબ દેશ વિદેશમાં ફરવાનું થાય, અમે સંતો સારું ભણ્યા, સંસ્કૃત, હિન્દી, ગુજરાતી। શરણાનંદજી મહારાજ, અખંડાનંદ સરસ્વતીજી મહારાજ એવા વિભૂતિ પુરુષો થયા, કલ્યાણદેવજી મહારાજ ઉત્તર ભારતના મહાન વિભૂતિ સંતો, પણ કેવા એ માગું, મહાત્માઓ કા લેના ભી દેના બરોબર હે, એ સ્વીકારે છે, એ આપણા ઉપર ભગવાનની કૃપા છે કે આપણું અન્ન સાધુના કામમાં, આપણી ગાડી સાધુની સેવામાં, આપણું ઘર સાધુને માટે, આપણી મિલકત ભગવાનને સાધુની સેવામાં વપરાણી, બાકી કોઈ ઉપર લઈને જવાનું નથી। રાતોરાત કેટલાના મોટા મોટા મહેલો જતા રહ્યા છે જાણો છો ને? કેટલી સરસ આ વાત છે, આપણે હવે આગળ વાંચીશું, સાંભળીશું। ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના દ્વિતીય પૂરમાં શ્રીહરિને મહાવનમાં શિવ પાર્વતીએ મીઠું અને સાથવો આપ્યો એ નામે 46મો તરંગ સમાપ્ત થયો। બોલો ઘનશ્યામ મહારાજની જય।